ગુજરાતભરના સસ્તા અનાજના દુકાનદારોએ તેમની પડતર માંગણીઓ સંદર્ભે અસહકાર આંદોલનનું એલાન કર્યું છે. ત્યારે આજે ડીસા તાલુકાના દુકાનદારોએ પણ આવેદનપત્ર આપી સપ્ટેમ્બર મહિનાનો ગ્રાહકને વિતરણ કરવાનો થતો માલ નહીં ઉપાડવાની ચીમકી આપી છે. ડીસા તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા સસ્તા અનાજની દુકાનોના સંચાલકોની વિવિધ પડતર માંગણીઓ સંદર્ભે આજે ડીસા શહેર અને તાલુકા મામલતદારને આવેદનપત્ર આપી સપ્ટેમ્બર મહિનાનો જથ્થો નહીં ઉપાડવાની ચીમકી અપાઈ છે. ગુજરાતમાં રેશન ડીલરોના પડતર પ્રશ્નો બાબતે રાજ્યના ફેર પ્રાઇસ શોપ્સ એસોસિએશન દ્વારા વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો રાજ્ય સરકાર સમક્ષ કરી સરકારના અધિકારીઓ સાથે બેઠકો પણ કરાઈ છે. આ મામલે સરકારે અગાઉ પુરવઠા વિભાગ પાસેથી દરખાસ્ત મંગાવવાનું કમિટમેન્ટ કર્યા બાદ પણ લાંબા સમયથી પડતર માંગણીઓનો કોઈ ઉકેલ આવ્યો નથી, જેથી ડીલરોએ હવે આક્રમક અભિગમ અપનાવી સપ્ટેમ્બર મહિનામાં અનાજનો જથ્થો નહીં ઉપાડવાની ચીમકી આપી છે. ત્યારે ડીસા તાલુકા ફેર પ્રાઇસ શોપ્સ એસોસિએશન દ્વારા પણ આજે ડીસા શહેર અને તાલુકાના મામલતદારોને આવેદનપત્ર અપાયું હતું. ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના ઉપપ્રમુખ તરીકે હું જણાવું છું કે અમારું અસહકાર આંદોલન ચાલુ છે. અમે આજે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપીએ છીએ અને જ્યાં સુધી અમારી માગો પૂરી નહીં થાય ત્યાં સુધી એક પણ દુકાનદાર જથ્થો ઉપાડશે નહીં, વેચાણ કરશે નહીં અને પરમિટ પણ ધંધલ કરશે નહીં. એટલે અમારી માગ જલ્દીથી પૂરી કરવા અમે અપીલ કરો. તમારી કંટો વાળાની માંગો શું છે કે જેને લઈને તમે સરકાર સામે આવેદનપત્ર આપી રહ્યા? અમારી એક તો અમને ઓછામાં ઓછું કમિશન એમને મંજૂર કર્યું કે 20,000 રૂપિયા આપવા, તે આ દાડા સુધી અમને મળ્યું નથી. એક અમારી કિલો ઘટ લેવાની છે એ પણ અમને મળી નથી અને અમને પૂરો જથ્થો મળતો નથી. અને દુકાનદારોના અનાજમાં કોઈ વકરા બકરા આવે તો દુકાનદારમાંથી આવે છે, જથ્થો ગોડાઉન ઉમરથી આવતો હોય છે, એટલે પણ દુકાનદારના ઉપર ના આવે એ રીતની અમારી માંગ છે. સરકાર તમારી માગણીઓ પૂરી નહીં કરે તો તમે દુકાનદારો શું આંદોલન કરશો? અમે દુકાનદારો દુકાન માલ ઉપાડશું નહીં અને ગ્રાહકને આપશું નહીં.